रचना जी, आज तो तुम चमक रहे हो। ठीक है मामू, अब हमें अपनी बाइक लेके जा रहे हैं। ठीक है, મોર્નિંગ રાજકોટ। તો ભાઈ આજે બુધવાર, ટાઈમ મળી ગયો ને ફાઇનલી તમારી બધાની વિશ હતી કે ભાઈ તમે રાજકોટમાં જાઓ, હાજી ડેમે જાઓ, પછી પ્રદ્યુમન પાર્ક છે અને પ્લસ રામવન છે। તો ફાઇનલી અત્યારે આપણે પહેલું સ્થળ વિઝિટ કરીએ હાજી ડેમ, પછી જશું રામવન। તો ભાઈ અહીંયા આવવામાં અમારી જોડે અમારા મામાનો છોકરો છે ચિંકો, કારણ કે ભાઈ આપણે આ બધું વિઝિટ પહેલી વાર કરીએ, એટલા માટે આપણા માટે બધું આ અજાણું છે, થોડુંક એક્સપ્લોર કરવામાં રહી જતું હોય થોડી ભાઈ સમજીને। મસ્ત રીતે જોઈ લેજો વ્લોગ, પાણી દોરું તો જો બતકુ કેવડી મોટી છે ગામ આવી દે આપણે। હા ભાઈ, મસ્ત ડિઝાઇન બનાવવા આવી, જેની પણ આ સ્ટ્રક્ચર ઊભું કર્યું છે એકદમ મસ્ત રીતે બનાવવામાં આવ્યું છે ને। આ તું આપણું હાજી તેમ ને અત્યારે સામે છે માછલી ઘર, થક ગઈ હું બહુત, બસ તો ખાલી થોડુંક વાથી ને હાલી ને આવ્યા। તો આપણે જે સામે હતા ને ભાઈ, એ હાજી ડેમ છે ને, કઈક આવી રીતે દેખાય એક્વેરિયમ માછલી ઘર। ટિકિટ છે 5 રૂપિયા, ચાલો જઈને જોઈએ। તો ભાઈ આઈ થિંક શરૂઆત થાય છે જવાની। આ ભાઈ શું કરે અહીંયા, તો આ રીયલ જ છે ને, મોટી વળી તળાવની હોય ને, આ તો ઓલી મળે એ છે। ફિશ, આનું નામ છે સેવરમ, જાપાની કોઈ, એ ઉપર નામ પણ લખેલું છે, નાના નાના બચ્ચા, રેડ કેપ, શું છે, છપસે છોટી, જે આગળ જોયું ને આપણે મછલી ઘર અને હાજી ડેમ, બે સ્થળની વિઝિટ કરી છે ભાઈ, નજીક જ હતું બે। અને વાત કરીએ ને તો ભાઈ, સવારે આપણે ઘરેથી નીકળી ગયા હતા, ઘરનું આજે કંઈ વ્લોગમાં એડ કર્યું નથી ગાંધીનગરના, અને આપણી આઝાદ છે આપણી બાઇક એ જ લઈને આવ્યા છે, અને ભાઈ જોયું નહોતું એટલે મામાનો છોકરો છે નાનો એને ભેગું લઈ આવ્યા, કારણ કે ભાઈ એને આજે રજા હતી। તો હવે આપણે અહીંથી જવાના છીએ રામવનમાં, પહેલી વાર લાઈવ થવાના છીએ ભાઈ, ભાઈથી કંઈ થોડા ઘણી મિસ્ટેક થાય તો ભાઈ સમજીને મસ્ત જોઈ લઈજો, ઠીક છે, અને બધા કોમેન્ટ સારી કરો। અત્યારે તો છે ને રાજકોટની અંદર છીએ, બે સ્થળ છે અહીંથી, પ્રદ્યુમન પાર્ક દૂર થાય છે, અત્યારે આપણે બે સ્થળોની વિઝિટ લઈએ પહેલાં, ઠીક છે। અત્યારે હવે આપણે રામવનને જઈએ, હા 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 હા, પાણી તરસ લઈ ગયો, પાણી ગોતું જો છે, પાણી ના સીસા છે, ઓનલી 10 રૂપીસ ખાવું છે ને, તારે 10 કે દો, દે દો 10 ને, એમ નો કેવો એમ, વાહ ઓ ભાઈ, આ ક્યાં આપણે આવી ગયા, હાજી ડેમનું સ્ટ્રક્ચર જોઈને લાગે બહુ જૂનું હોવું જોઈએ,
બહુ જ વર્ષો પહેલાનું સ્ટ્રક્ચર છે. તો ભાઈ આપણે આઝાદ ને અહીંયા રાખી દીધી છે અને આપણે અહીંથી ઉપર ચડીને જવાનું છે. અત્યારે આ પથ્થરમાંથી લાગે એવું જ છે. ચલો ભાઈ આ ઉપર સીડી છે, ચલાવીએ દર્શન. આ પ્રતિબંધ રજા સિવાય વિસ્તારે અંદર જવું આવવું નહીં. આપણે આવ્યા ને એ સાઈડ સામેની સાઈડ અહીંની બીજી બાજુ રામ વન માં કૃષ્ણ બોલી દે જોર. હા ફાઇનલી યાર રામ વન માં આ જાઓ કુદકા માર કે. ઠીક છે તો ફાઇનલી પેલા ટિકિટ બારી હતી, ટિકિટ લઈ લઈએ. તો અત્યારે આપણે રામ વન ની અંદર છીએ. ક્યાં ક્યાં સ્થળ આવેલા છે અંદર મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ. તો ભાઈ અત્યારે વાગવા આવ્યો 2:45 અને તડકો પણ 1 નંબર છે. એટલે આપણે મસ્ત એક સાંયો જગ્યા ગોતી અને ત્યાં બેસીએ, પછી આગળ થોડુંક એક્સપ્લોર કરશું. તો દર્શનાને તડકો લાગે એટલે એક બેસીએ. કઠપત ભવન ભગવાન શ્રી રામ ચરણ પાદુકા. હા કઈ ખામી અલગ લાગે છે. આંબલીનો સાયો છે ભાઈ મસ્ત. અને અત્યારે બેઠું મસ્ત છે ભાઈ રામભવન, અમારી નજરે તો એકદમ મસ્ત છે. અને અહીંયા દર્શનના વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને ભાઈ જમીને તો નીકળ્યા હતા એટલે જમવાની કંઈ ચિંતા નથી. હવે આપણે અહીંયા વગાડવાના છે 4 અને અહીંયા જ આપણે લાઈવ ઓપ્શન ક્રિએટ કરવાનો છે. અને ભાઈ મસ્ત સાયો છે, મસ્ત એન્જોય કરીએ છે, ખૂબ મજા આવે એવું છે ભાઈ સ્થળ વિઝિટમાં. તો રાજકોટમાં હોય આજુબાજુના આજુબાજુમાં રહેતા હોય તો ખબર જ હોય, તો પાકી ખબર. ના કોઈએ જોયું હોય તો દ્રશ્ય આપણે જ નહોતું જોયું. હા ભાઈ અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. અમારી નજરે રામ વન કેવું લાગ્યું અમને? એકદમ મસ્ત લાગ્યું ભાઈ. અને જે કોઈ ભાઈ રાજકોટથી અમારા વિડીયો જોતા હોય તો હવે ભાઈ અહીંયા બેસીએ, કારણ કે તડકો પણ ફૂલ છે. થોડુંક જ અમે જોયું છે, હજી ઘણું બધું બાકી છે. ઓ ભાઈ દ્રશના કઈ છે ની ન્યા? અહીંયા કરતા તો વાત મજા આવતી હતી, અહીંયા આ બધા નીકળા નીકળતા. ન્યા છે બે સારું લોકેશન છે. દ્રશના તું બે હું જોઈ આવું છું. નહીં હું આવું, હું નો બે હું. બીક જેવું લાગે અહીંયા તો મને નીચે. તો બીક જેવું જ લાગે, બીક બીક લાગે, ડર લાગે, ડર જેવું લાગે. ફાઇનલી ભાઈ આપણું લાઈવ ક્રિએટ કમ્પ્લીટ થયું અને પ્રોસેસિંગમાં રાખી દીધું છે. ને હવે આપણે રામ વનની બહાર નીકળીએ અને થોડું થોડું એક્સપ્લોર કરતા જઈએ આગળ. અને હવે તો ભાઈ પેટ પૂજા કરવી થોડીક, કારણ કે ભૂખ લાગી છે જોરદારની. અહીંયા કંઈ લઈ નથી જવા દેતા, અંદર લઈ જવાની સખત મનાઈ છે. હા ભાઈ રામવન 100% વિઝિટ કર્યા જેવું છે. એકદમ મસ્ત સ્થળ છે, શાંત વાતાવરણ છે. અને ભાઈ ચાલીને જઈએ ગેટ સુધી. હવે બે તો ખતમ કરી નાખી ઓલરેડી. અને ભાઈ આપણા જે ભાઈ હતા ભેગા એને પણ નાસ્તો કરાવી એને ઘેરે મોડું થતું એટલે જવા દીધા. હજી આપણે એક ડાબેલી ખાવાની છે. અત્યારનો નાસ્તો હે મિની નાસ્તો. ઠીક છે ભાઈ અત્યારે રૂમ ઉપર
ને આવી ગયા છે આપડા, કોમેન્ટ કરીને કેજો આજનો વ્લોગ કેવો લાગ્યો છે. થોડીક વાર આરામ કરી લઈએ પછી વ્લોગ સ્ટાર્ટ કરીએ. આખું બરે છે કેવી આઠ ને સીતાવી થઈને ભાઈ ફાઈનલી અહીંયા જમવાનું બનાવે છે. સવાર થાય એટલે અપલોડ થઈ જાય, થંબનેલ બનાવું છું વેલો ઉઠી અને કમ્પ્લીટ કરીને મૂકી દઉં છું અનલિસ્ટમાં. એટલે ચાર વાગે પછી હે ને ડાયરેક્ટ પબ્લિશ કરી દઉં એવી રીતના કરું ભાઈ. લાઈવમાં કોઈનો જવાબ દેવામાં રહી ગયું હોય તો સોરી ભાઈ, કોમેન્ટ કરજો, હું પાકું જવાબ આપીશ ભાઈ. કારણ કે પહેલી વાર અમે લાઈવ આવ્યા હતા ને હવે ભાઈ કોઈ પણ અમારા વિડીયો જોવાનું ના બંધ કરો પ્લીઝ. અમે કોમેન્ટનો જવાબ ના આપી શકાય તો પ્લીઝ ભાઈ માફ કરજો. નેક્સ્ટ ક્યુએમાં બધાનો જવાબ આપશું. આ વિડીયોમાં બધા જ કોમેન્ટ કરો, આ વિડીયોમાં બધા કોમેન્ટ કરો, બધાનો ક્યુએનો વિડીયો બનાવશું નેક્સ્ટ. તો પ્લીઝ ભાઈ બધા કોમેન્ટ કરો, જે જેના પ્રશ્ન હોય એનો જવાબ અમને નેક્સ્ટ વિડીયોમાં આપશું. એ સાથે હવે આપણે આ વ્લોગને આ એન્ડ કરીએ. ઉમ્મીદ કરીએ કે આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. થેન્ક યુ સો મચ બધાનો કે જે અમારા લાઈવમાં આવ્યા હતા. તો પ્લીઝ આ વિડીયોની અંદર બધાએ કોમેન્ટ કરો, નેક્સ્ટ વિડીયો કીએ ક્યુએ એને આપણે વિડીયો બનાવશું, એમાં બધાનો જવાબ દઈશું. કા દર્શના તો ભાઈ ગુડ નાઇટ બધાને, સ્વીટ ડ્રીમ, મળીએ નવા વ્લોગમાં.